धक धक कभी से जिया डोल रहा है, घूंघट अभी से मेरा खोल रहा है, दूर अभी तो पिया की मुलाकात है. પ્રેમને પ્રેમ સાથે જ લેવા દેવા છે. પ્રેમની દુનિયા સ્વર્ગને પણ ઈર્ષા કરાવે એવી છે. વાત હોય જ નહીં અને રજૂઆત થાય જ નહીં, છતાં પણ એકરાર થઈ જાય. સવારે સપના આવે અને રાત્રે વિચારો આવે. વિચારો પ્રેમના ન હોય અને પ્રેમ વસંતની જેમ ઘેરી વળે. આનંદ બક્ષીના શબ્દો અને લતાજીનો અવાજ યાદ આવે. આરડી બર્મનનું સંગીત સાંભળવા માંડે હૃદય. જાને ક્યાં બાત હૈ, જાને ક્યાં બાત હૈ, નીંદ નહીં આતી, બડી લંબી રાત હૈ. વાત કંઈ હોય જ નહીં ને તોય ખાસ હોય. દિવસ રોજ ઉગે છે એમ જ ઉગે, છતાંય અલગ લાગે. રાત એના સમય જેટલી જ રાત હોય તોય મળવાની તાલાવેલી વધારતી જાય. લાંબી લાગે રાત, મિલનનો સમય પલકવારમાં પૂરો થઈ જાય અને ઊંઘ ઉડી જાય. ફરીથી મળવાની ઉત્સુકતા જાગે. એકાંતમાં સંગીત સંભળાય. પાસે કોઈ હોય નહીં અને તોય કોઈ પાસે જ છે એનો અનુભવ દ્રઢ થવા માંડે. ચાંદની શીતળતાનો લેપ કરે ને તોય મળવાનો અજંપો તત્પરતા અનુભવે. सारी सारी रात मुझे किसने जगाया, सारी सारी रात मुझे किसने जगाया, जैसे कोई सपना, जैसे कोई साया, कोई नहीं लगता है कोई मेरे साथ है. જેણે આપણને જગાડ્યા છે એ તો ક્યાંય દૂર એના ઘરમાં ઊંઘતા હશે અને અહીંયા ઊંઘ ઉડી ગઈ હશે ને તો પણ સપનામાં જીવતા હોઈએ એવું લાગ્યા કરતું હશે. કોઈ પડછાયાની જેમ આપણી આંગળી ચીંધીને આપણા શ્વાસને દોરતું હશે. પાસે નહીં હોય અને શ્વાસે શ્વાસે હશે. એનો ઉત્સવ એકાંતમાં ઉજવાતો હશે. પ્રેમમાં તાકાત છે. પીગળેલા મીણમાંથી ફરીથી મીણબત્તી બનાવવાની તાકાત. ક્ષણોમાં જીવતા પતંગિયાની લટાર આખા બગીચા માટે યાદગાર હોય છે. ઉડી ગયેલી સુગંધ પાસે રમણીય ઋણાનુબંધ હોય છે. પ્રેમમાં બધું જ સભર છે. ભીડની વચ્ચે પણ તમારું હોવું પ્રેમ અકબંધ રાખે છે. પ્રકૃતિના રંગમાં આપણા શ્વાસો ધૂળેટી રમે છે. તારાઓ આપણા ગમતા અક્ષરની બારાખડી લાગે છે. આકાશની જેમ મોકળાશને અનુભવીએ છીએ, છતાંય ગમતી વ્યક્તિને મળવાની તડપણ પ્રત્યેક પળે તહેવાર બનીને ઉજવાય છે. જીવન સ્થિર થઈ ગયું હોય એવું લાગે અને હૃદયના ધબકારા આખા નગરની દિવાલોને સંભળાય છે. ધક ધક કભી સે जिया डोल रहा है, घूंघट अभी से मेरा खोल रहा है, दूर अभी तो पिया की मुलाकात है. બધું જ ગમતું કરવાનું મન એક સાથે થાય છે. મુલાકાત જીવનમાં હોય તોય મુલાકાત સુધીનો સમય પણ અઘરો પસાર થાય છે. વાત કશી છે જ નહીં અને તોય ઘણી વાતો કરવાની છે. એનો આનંદ છે. વાત કરવાની શરૂઆત કોણ કરશે એનો રોમાંચ છે. અજુગતું પણ આનંદમય લાગે છે. જીવન હવે એવા કિનારે છે જ્યાં નદી કે દરિયો નથી, માત્ર ભરોસા અને વિશ્વાસને સહારે ચાલે છે જીવન. જબ જબ देखूं मैं ये चांद सितारे, ऐसा लगता है मुझे लाज के मारे, जैसे कोई डोली जैसे बारात है. કંકોત્રી કાળજામાં લખાઈ જાય છે. ઘર હવે પિયર લાગવા માંડે છે. લાગણી અરીસામાં શરમ અનુભવે છે. લગનમાં પરિણમે છે. વાત હજુ કોઈને કહેવાની નથી થઈ, છાની રાખવાની છે. જેને કહેવાની છે કે જેણે કહેવાનું છે એ બંનેએ પણ એકબીજાને નથી કરી. એની તૈયારી કરવાની કોઈ અપેક્ષિત કે ગાઈડ પણ નથી મળતી. એને વ્યક્ત કરવામાં પોતાનો અનુભવ જ કામ આવે એવો છે.
કારકિર્દી અત્યારે પ્રેમ ઉપર મીટ માંડીને બેઠી છે. પ્રવાહ હવે પ્રેમમાં ભળી ગયો છે. પ્રેમનો અનુભવ જેટલા પૃથ્વી પર વૃક્ષો છે એટલો છે. વૃક્ષે વૃક્ષે અનુભવ જુદો, એમ પ્રેમ પણ દરેકની આંખે જુદો. વેલેન્ટાઇન ડે એક જ દિવસનો મોહતાજ નથી. વસંત પંચમી પ્રેમની સરતાજ છે. આ દિવસે કબૂલાત કરતા, રજૂઆત કરતા વ્યક્ત થવાનો મહિમા વધારે છે. પ્રેમ અને ધિક્કાર જીવનના બે અંતિમો છે. બંનેવની ચરમસીમાએ બંને એકબીજાને મળે છે અને ફળે પણ છે.